હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ધારાસ કિચનમાં. જે આપણે બનાવીશું નાના મોટા બધાની પ્રિય એવી નાનખટાઈ. આ નાનખટાઈ સાથે ઘણી બધી બાળપણની યાદો બધાની જોડાયેલી હોય છે અને એ યાદોને તાજી કરવા માટે આજે હું તમારી સાથે આ નાનખટાઈ ઘરે કઈ રીતે બનાવી તેની રેસિપી હું શેર કરીશ. જો તમને પણ નાનખટાઈ એટલી જ ભાવતી હોય તો મારી આ રેસિપીને ફોલો કરજો અને મને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો. તો તેના માટે મેં અહીં એક બાઉલમાં હાફ કપ જેટલું ઘી લીધું છે કે જે રૂમ ટેમ્પરેચર પર છે, મેલ્ટેડ નથી લેવાનું. અને હાફ કપ જેટલી બુરું ખાંડ એટલે કે પાવડર શુગર છે તે એડ કરવાની છે. ઘી અને ખાંડનું આ માપ એકદમ યોગ્ય છે, કારણ કે જો તમે ઘીનું માપ ઓછું કરશો તો તમારી નાનખટાઈ છે તે ખસ્તા નહીં બને. ત્યારબાદ આપણે હેન્ડ મિક્સચરથી અથવા તો હાથેથી તમારે આ મિશ્રણને ફેટવાનું છે. તો હું અહીં હેન્ડ મિક્સચરથી આ મિશ્રણને 4 થી 5 મિનિટ માટે ફેટી લઉં છું, એટલે એકદમ બરાબર ફ્લફી થઈ જશે. અને ત્યારબાદ આપણે બધા તેમાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે. તો હવે આ મિશ્રણને સાઈડમાંથી આપણે બધું સ્ક્રેપ કરી અને મિડલમાં બધું ભેગું કરશું. અને તેમાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સમાં પહેલાં આપણે મેંદો 1 કપ જેટલો લેવાનો છે, હાફ કપ જેટલો ચણાનો રેગ્યુલર લોટ અને 1/4 કપ જેટલો રવો એડ કરવાનો છે. અને ત્રણેય લોટને આપણે બરાબર ચાળી લેશું. ચાળવું ખૂબ જ જરૂરી છે, નહીંતર જો ગાંઠા રહી જશે તો નાનખટાઈ આપણી બરાબર નહીં થાય. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું અને હાફ ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર પણ એડ કરવાનો છે. તેનાથી ફ્લેવર બહુ જ સરસ આવશે. તમારી પાસે જો વનીલા એસન્સ હોય તો તે પણ તમે હાફ ટીસ્પૂન જેટલું એડ કરી શકો છો. ત્યારબાદ આપણે આ મિશ્રણને પહેલાં ચમચાથી અથવા તો સ્પેચ્યુલાથી મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે તેને બરાબર ભેગો કરવાનો છે. અહીં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ નથી બાંધવાનો, એટલે કે નીડિંગ નથી કરવાનું, પણ લોટ બધો ભેગો થઈ જાય અને એક શેપમાં આવે તેટલું જ આપણે પ્રેશર દઈ અને ભેગો કરવાનો છે. અને હવે ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે કે તમારે આ નાનખટાઈના ડોને 30 મિનિટ માટે એટલીસ્ટ ફ્રીજમાં રાખવાનો છે. તેનાથી તમારી નાનખટાઈ એકદમ સરસ ફૂલશે. તો અહીં 30 મિનિટ માટે હું આ ડોને રેફ્રિજરેટરમાં રાખું છું. 30 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે આ ડોમાંથી નાના નાના લુવા તૈયાર કરી અને નાનખટાઈ બનાવશું. જો તમને લાગે કે લોટમાં બાઇન્ડિંગ બહુ નથી આવતું તો 1 કે 2 ટેબલસ્પૂન જેટલું દૂધ તમે એડ કરી શકો છો. અને જો તમને ચણાનો લોટ નાનખટાઈમાં એડ ના કરવો હોય તો 1 કપને બદલે 1.5 કપ જેટલો મેંદો અને 1/4 કપ જેટલો રવો એડ કરવો. તો હવે આટલા ડોમાંથી 17 થી 18 જેટલી નાનખટાઈ આપણે બનાવી શકીએ છીએ. અને નાનખટાઈનો શેપ છે એ યુઝ્યુઅલી આપણે ગોળ જ રાખીએ છીએ અને તેમાં વચ્ચે થોડું અંગૂઠાની મદદથી પ્રેશર આપવાનું, એટલે ત્યાંથી બરાબર આપણી નાનખટાઈ છે એ કૂક થઈ જાય. હવે આ રીતે બધી જ નાનખટાઈ વાળી લીધા બાદ હું ફરીથી આ ટ્રેને ફ્રીજમાં રાખી દઈશ અને પછી આપણે ઓવન ઓન કરી દઈશું. અને જ્યાં સુધી ઓવન પ્રીહીટ ના થાય ત્યાં સુધી આપણે આ નાનખટાઈને ફ્રીજમાં રાખવાની છે. તો અહીં હું પિસ્તાની ઝીણી કતરણ છે તે નાનખટાઈ ઉપર મૂકું છું. બાળકોને જો ન ભાવતું હોય તો તમે આ સ્ટેપ પણ સ્કીપ કરી શકો છો. હવે આપણે ઓવન પ્રીહીટ કરી દઈશું. તો આ નાનખટાઈને આપણે 350 ફેરનહીટ ઉપર કૂક કરશું અને 2 થી 3 મિનિટમાં ઓવન પ્રીહીટ થઈ જાય ત્યારબાદ આપણે નાનખટાઈ બેક કરવા માટે મૂકી દઈશું. તો અહીં ટોટલ મારે 15 મિનિટ થઈ છે નાનખટાઈને કૂક કરવા માટે, પણ દરેક ઓવન અને એના સેટિંગ પ્રમાણે તમારે 15 મિનિટ થાય એટલે જોઈ લેવાનું કે નાનખટાઈ બરોબર થઈ છે કે નહીં. તો 15 મિનિટ બાદ હવે નાનખટાઈ છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. પણ જો આ ટાઈમે તમે નાનખટાઈને ટચ કરશો તો એકદમ સોફ્ટ હોવાથી તમારા હાથમાં પાવડર જેવો લોટ આવશે.
તો તેનો મતલબ એ નથી કે તમારે વધારે કૂક કરવાનું છે. તો જો તમે વધારે પાછો ઓવનમાં ટાઈમ આપશો તો નાનખટાઈ છે એ બળી પણ શકશે. એટલે 15 મિનિટ સુધી આપણે ઓવનમાં રાખી અને પછી 20 થી 25 મિનિટ માટે એને બરાબર કૂલડાઉન થવા દેવાની છે અને ત્યારબાદ તમે તેને સર્વ કરી શકો છો. તો જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું નવી રેસિપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ ધારાસ કિચન.